મિત્રો, હું છું બીમાર અને મને થઈ ગઈ છે શરદી એટલે કે કોલ્ડ. આઈ એમ સ્નીઝ એટલે છીંક ખાવી. મને કફ છે, કફ આપણે જે બોલીએ છીએ એ, અને ફીવર પણ છે એટલે કે તાવ પણ છે. અને ડૉક્ટરે મને કેટલીક મેડિસિન્સ એટલે કે ટેબ્લેટ્સ આપણે જે કહીએ છીએ એની સાથે સાથે એક આ દવા સજેસ્ટ કરેલી છે, દવા આપી છે કે એને 2 ઢાંકણ 3 ઢાંકણ એના ડિસ્ક્રિપ્શન પ્રમાણે પીવાની. આને આપણે કહીએ છીએ સિરપ. SYRUP સિરપ. પણ તમને ખબર છે આ સિરપને એકચ્યુઅલીમાં ગુજરાતીમાં શું કહેવાય? ગુજરાતીમાં એને આપણે ચાસણી કહી શકીએ છીએ. જેમ ખાંડની ચાસણી હોય છે ને મોહનથાળ માટે, એવી રીતે ચાસણી અથવા ઘટ્ટ ચાસણી જેવું પ્રવાહી. તો આમ સિરપ છે ને એ ઇંગ્લિશ વર્ડ છે અને ચાસણી ગુજરાતી શબ્દ છે. જેને ઇન્ટરેસ્ટિંગ સો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.